નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ન્યૂઝમાં। તો મિત્રો, આજના હવામાન વિભાગ વિશે વાત કરીએ તે પહેલાં હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। રાજ્યમાં છેલ્લા સપ્તાહથી વરસાદે વિરામ લીધો છે, પણ હવે આવનારા ગણતરીના કલાકોમાં મેઘરાજા ગુજરાતને ધમરોળી શકે છે। હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે આવનારા 4 દિવસ ગુજરાત માટે ભારે છે અને આ સમય દરમિયાન ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે। 4 દિવસ રાજ્યમાં અતિવૃષ્ટિ પણ થઈ શકે છે અને જેના કારણે નદીઓ નાળા પણ છલકાઈ શકે છે। બંગાળના ઉપસાગરમાં 2 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાત ઉપર મોટી ઘાતક છે। તેમણે વધુમાં કહ્યું કે જુલાઈમાં સામાન્ય કરતાં 100% વધારે વરસાદ થયો છે અને આવનારા દિવસોમાં વરસાદનું જોર વધી શકે છે। બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતા ગુજરાત ઉપર અનાધાર વરસાદ વરસે તેવું હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીનું કહેવું છે। તેમણે વધુમાં કહ્યું કે 18થી 25 જુલાઈ સુધીના રાજ્યના અનેક જિલ્લાઓમાં અનધાર વરસાદ પડી શકે છે અને જેના કારણે નદી નાળા છલકાવાની સાથે સાથે નદીઓમાં પૂરની સ્થિતિ પણ જોવા મળશે। બંગાળના ઉપસાગરમાં એક નહીં પણ 2 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે અને જેના કારણે ગુજરાત ઉપર હવે અનાવૃષ્ટિનું જોખમ તોળાઈ રહ્યું છે। રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ જતાં ધોધમાર વરસાદ પડ્યો છે, ત્યારે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસ્યો છે। સુરત, ધોરાજી, સૂત્રાપાડા, કોડીનારમાં ધોધમાર વરસાદના પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી। ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત, નવસારી, અમરેલી અને ગીર સોમનાથમાં અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે। ત્યારે મિત્રો, આગામી 48 કલાકમાં રાજ્યમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે। દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, પંચમહાલ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ પડશે। દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે। સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે। આ આગાહી કરીને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ સારા પ્રમાણમાં વરસાદ પડશે। આગામી 24, 25 અને 26 જુલાઈ દરમિયાન વરસાદની અન્ય સિસ્ટમ રાજ્યના અનેક ભાગોમાં વરસાદ લઈને આવશે। ઓગસ્ટના પ્રથમ સપ્તાહ સુધીમાં વરસાદી સિસ્ટમ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ લાવશે। ગીર સોમનાથ ગીર પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે। વેરાવળના ડભોઈ નજીક દેવકા નદીમાં પાણીથી આવક થઈ છે। દેવકા નદીમાં પણ પાણી કોઝવેર પર ભરાયા છે। કોઝવેર પર પાણી ભરાતા લોકોને હાલાકી સામનો કરવો પડી રહ્યો છે। દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે। નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે। ત્યારે મિત્રો, બીજી બાજુ ભારે વરસાદથી જૂનાગઢના મેઘલ નદીમાં ઘોડાપૂર આવ્યું છે। ગળુ ખોરાસાગર ગીર વચ્ચે પસાર થતી મેઘલ નદીમાં ભારે પૂર આવ્યું છે। માળિયા હાટીના 8 વાગ્યા સુધીમાં 4 ઇંચ વરસાદ પડ્યો છે। જૂનાગઢના માળિયા અને માંગરોળમાં ભારે મેઘ ખાંગા થયા છે। માંગરોળ તાલુકામાં 4 થી 6 વાગ્યા સુધીમાં 138 મિલી વરસાદ નોંધાયો છે, જ્યારે માળિયા હાટીના તાલુકામાં 104 મિલી વરસાદ નોંધાયો છે। ભારે વરસાદને પગલે ચારે તરફ જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે। વરસાદને કારણે જનજીવન પર અસર થઈ રહી છે। ક્યાંક લોકોમાં ઘરોમાં પાણી ઘૂસ્યા તો ક્યાંક ગામડાઓમાં તમામ રસ્તાઓ બંધ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે। એટલું જ નહીં, હજુ પણ ધોધમાર વરસાદ યથાવત છે, ત્યારે સ્થિતિ વધારે ખરાબ થઈ શકે છે। માંગરોળ તાલુકાના માંગરોળ કેશોદ હાઈવે તેમજ વેરાવળ હાઈવે, પોરબંદર હાઈવે સહિતના રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે। બીજી તરફ માળિયા હાટીના તાલુકાની મેઘલ નદી ઉપર તોફાની પર છે, જ્યારે માળિયા તાલુકાના લાઠોદ્રા ગામે જોરદાર પૂરને કારણે પુલ તૂટ્યો છે। પુલ તૂટતા ગાંગેચા, રંગપુરા, કારવાણીના ગામોનો સંપર્ક માળિયા હાટી તાલુકા સાથે તૂટ્યો, તેમજ નદીની બીજી તરફ રહેતા ખેડૂતોની અવરજવર પણ બંધ થઈ ગઈ છે। તો મિત્રો, ખેડૂતોને તેમજ લોકોને સાવચેતી રાખવા પણ ભલામણ કરવામાં આવી છે। તો મિત્રો, હવામાનને લગતા સમાચાર સૌથી પહેલાં જાણવા માટે ચેનલમાં જોડાઈ જજો। થેન્ક્સ, બાય।